હાય ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ચીઝ કોર્ન મેયો સેન્ડવિચ બનાવશું, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ચીઝી લાગે છે, જે બાળકોથી લઈને મોટા બધાને પસંદ પડે તેવી રેસીપી છે. તો ચાલો માણીએ. સેન્ડવિચ માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આ પ્રમાણે છે: મકાઈ, કેપ્સિકમ, કોબીજ, બટર, મેયોનીઝ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, લીલા મરચાં, મરી પાવડર, મીઠું, ચીઝ ક્યુબ અને રેગ્યુલર બ્રેડ. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. અહીંયા આપણે મકાઈના દાણા કાચા જ લીધા છે, તેથી તેને એક મિક્સર જારમાં અધકચરા ક્રશ કરવાના થશે. આપણે આ પ્રમાણે મકાઈના દાણાને ક્રશ કરી અને પછી તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. અહીંયા મકાઈના દાણા થોડા આખા રાખવા જરૂરી છે, તેથી ટેસ્ટમાં સારા લાગે. હવે આપણે આ એક પેનમાં થોડુંક 1 ચમચી જેટલું બટર મૂકશું. આપણે પેનમાં 1 થી 2 ચમચી બટર નાખ્યા પછી બટર થોડું ગરમ થાય એટલે તેમાં 1 ચમચી જેટલું તેલ એડ કરવું. બટરની સાથે તેલ એડ કરવું જરૂરી છે, જેથી બટર બળી ન જાય. હવે આ તેલ અને બટર બંને મિક્સ થઈને ગરમ થઈ જાય એટલે તેમાં ઝીણા સમારેલા કેપ્સિકમ એડ કરવા. તમે ઈચ્છો તો એમાં ડુંગળી પણ એડ કરી શકો છો અને કેપ્સિકમને પણ ગ્રીન કલરના બદલે રેડ, યલો પણ લઈ શકો છો. હવે આ કેપ્સિકમ થોડા થઈ જાય ત્યારબાદ તેમાં આપણે જે અધકચરા ક્રશ કરેલા મકાઈના દાણા છે તે નાખશું. હવે તેને હલાવી અને ઢાંકીને થોડીક વાર ચડવા દેશું. આપણે કાચા લીધા છે એટલે તેને ઢાંકીને થોડા ચડવા દેવા જરૂરી છે. હવે આ થઈ જાય ત્યારબાદ તેમાં આપણે ઝીણું સમારેલું કોબીજ એડ કરીશું. કોબીજ તો આપણે ક્રન્ચી જ રાખશું, એટલે તેને બહુ થવા દેવાની જરૂર નથી. કોબીજ ક્રન્ચી હોય તો સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને તેની સાથે મકાઈના દાણા ચાવવામાં આવે છે એટલે એનો ટેસ્ટ ઓર વધારે વધી જાય છે. હવે આપણે તેને એકવાર બરાબર મિક્સ કરી લેશું અને પછી તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દેશું. હવે આપણું આ મિશ્રણ તૈયાર છે. એને ગેસ બંધ કરી દેશું અને એક બાઉલમાં કાઢીને તેને ઠંડુ થવા દેશું. આ ઠંડુ થઈ ગયા બાદ તેમાં મસાલો એડ કરવો, તેથી પાણી ન છૂટે. આ ઠંડુ થઈ જાય ત્યારબાદ તેમાં સ્વાદ મુજબ મીઠું એડ કરશું. મીઠું નાખ્યા બાદ તેમાં મરી પાવડર. આ મરી પાવડર તમે સ્વાદ મુજબ જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. ત્યારબાદ ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ. આ બધા મસાલા નાખ્યા પછી તેને એકવાર મિક્સ કરી લેવું. ધ્યાન રાખવું કે આ સ્ટફિંગ એકદમ ઠંડુ થઈ જાય પછી જ મસાલા એડ કરવા. હવે આ મસાલા નાખ્યા પછી તેમાં આપણે મેયોનીઝ નાખશું. મેયોનીઝ આપણે 3 થી 4 ચમચી જેટલું નાખશું અને મેયોનીઝ નાખ્યા પછી તેમાં ચીઝ એડ કરશું. આમાં તમે પ્રોસેસ ચીઝ કે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. અત્યારે મેં પ્રોસેસ ચીઝ લીધું છે, તમે મોઝરેલા કે પીઝા ચીઝ પણ લઈ શકો છો. હવે આપણે જે મેયો અને ચીઝ નાખ્યું છે સ્ટફિંગમાં તે બરાબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે સ્ટફિંગ કેટલું ચીઝી અને કલરફુલ લાગે છે. આપણું આ બ્રેડની અંદર ભરવાનું સ્ટફિંગ તૈયાર છે.
હવે આપણે બ્રેડની એક સાઈડ ઉપર બટર લગાડશું. આપણે આ સેન્ડવિચમાં બ્રેડની અંદરની બંને સાઈડ ઉપર બટર લગાડવાનું છે. અહીંયા તમે તમારા ટેસ્ટ પ્રમાણે બટર વધુ ઓછું પણ કરી શકો છો. હવે આપણે બ્રેડમાં સ્ટફિંગ ભરશું. સ્ટફિંગ એકદમ બરાબર ફેલાવી દેવું. હવે આ સ્ટફિંગ મૂક્યા પછી આપણે તેને ચમચી અથવા નાઈફ વડે બધી બાજુ પથરાય તે રીતે પાથરી દેવાનું છે. તેથી ખાવામાં ટેસ્ટ એકદમ સરસ આવે. આ રીતે સ્ટફિંગ પથરાઈ જાય પછી આપણે બીજી બ્રેડને તેના ઉપર આ રીતે મૂકી અને હલકે હાથે દબાવવી અને ત્યારબાદ તેના ઉપર બટર લગાડવાનું છે. મેં આ નોનસ્ટિક તવો ગરમ કરી લીધો છે. હવે આપણે સેન્ડવિચને શેકી લઈશું. આપણે જે સાઈડ બટર લગાડી હતી એ સાઈડને આપણે નીચે મૂકવાની થશે અને ઉપરના ભાગ ઉપર પણ આપણે બટર લગાડી લેવું. આપણે આ સેન્ડવિચને ધીમા તાપે શેકવાની થશે જેથી આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી થાય અને તેને વચ્ચે વચ્ચે હળવા હાથે દબાવતા રહેવું. આપણી એક સાઈડની સેન્ડવિચ તૈયાર છે. હવે આપણે તેને એવી જ રીતે બીજી બાજુ ઉલટાવી દઈશું. તેમાં થોડું બટર નીચે નાખી દેવું તેથી આપણી સેન્ડવિચ એકદમ ક્રિસ્પી થશે. તેને પણ તેવી જ રીતે ધીમા તાપે અને હલકા હાથે દબાવીને તૈયાર કરવી. હવે આપણી સેન્ડવિચ તૈયાર છે. તમે જોઈ શકો છો કે કેવી બજાર જેવી ક્રિસ્પી સેન્ડવિચ તૈયાર થઈ છે. હવે આપણે ગેસ બંધ કરીને તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યારબાદ તેને કટ કરશું. જો તમને કટ કરતાં એવું લાગે કે થોડી ક્રિસ્પી નથી થઈ તો ઉપર પણ તમે જ્યારે તમારી સેન્ડવિચ ગરમ હોય ત્યારે થોડુંક બટર લગાવી શકો છો. તો તૈયાર છે ક્રિસ્પી સેન્ડવિચ. તો તૈયાર છે ચીઝ કોર્ન મેયો સેન્ડવિચ. આપ પણ ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મારા કોમેન્ટ બોક્સમાં રિવ્યૂ જણાવજો. જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેશો. નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એપની લિંક આપેલી છે. તે એપમાં ગુજરાતી વાનગીઓ 3 અલગ અલગ ભાષામાં આપેલી છે. તો આપ જરૂરથી ડાઉનલોડ કરી લેજો.